હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 15મી એપ્રિલના તમામ મહત્વના કરંટ અફેર. ડેઈલી માત્ર 10 મિનિટની અંદર દિવસના જે પણ કઈ અગત્યના કરંટ અફેર હોય છે, જે તમારી પરીક્ષા માટે મહત્વપૂર્ણ હોય છે, તમામ કરંટ અફેર માત્ર આપણે 10 મિનિટની અંદર અભ્યાસ કરી લઈએ છીએ. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર. આ પ્રકારના લોગો વાળી આપણી ઓફિશિયલ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ મળી જશે. અને અત્યારે જે પણ કાંઈ કોર્સ અવેલેબલ છે આપણી એપ્લિકેશનમાં એ તમારી સામે રાખેલા છે. અને હવે તમે એપ્લિકેશનના યુઝર આઈડી પાસવર્ડથી છે કમ્પ્યુટરમાં પણ લોગિન કરી શકો છો. લોગિનની લિમિટ હટાવી દીધી છે. અનલિમિટેડ ટાઈમ આપણે લોગિન તમે કરી શકશો. અને કમ્પ્યુટરમાં લોગિન કરવા માટે તમારે વેબસાઇટ વિઝિટ કરવાની stareducation.net.in, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ઓકે, તો તમે કમ્પ્યુટરમાં પણ આપણા યુઝર આઈડી પાસવર્ડથી છે તમે લોગિન કરી શકશો. શરૂ કરીએ આજનો વિડીયો 15મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, વર્લ્ડ ચગાસ ડિઝીઝ ડે. ઓકે, આ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? આજે વર્લ્ડ ચગાસ ડિઝીઝ ડે છે. તો ચગાસ છે એક પ્રકારનો રોગ છે. આ રોગ છે જીવજંતુથી થતો રોગ છે, જેનું નામ છે ચગાસ ડિઝીઝ. ઓકે, તો આ રોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને આ દિવસની ઉજવણી કરવામાં આવેલી 14મી એપ્રિલે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. વર્લ્ડ ચગાસ ડિઝીઝ ડે છે એ 14મી એપ્રિલે ઉજવવામાં આવે છે. બરાબર, તો જોઈ શકો છો તમે અહીંયા જીવજંતુથી ફેલાતો જે રોગ છે એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે, ચગાસ ડિઝીઝ ડે. આ હમણાં 2-3 વર્ષ પહેલા જ શરૂ થયેલો દિવસ છે. બરાબર, 2020માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો હતો. 2020માં સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો? તો કે 2020માં. ઓકે, જીવજંતુથી ફેલાતો રોગ છે અને આ રોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવાના હેતુથી છે WHO દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો WHO આ દિવસ ઉજવે છે. કોણ ઉજવે છે? WHO. એના પછીનો ક્વેશ્ચન છે, વિશ્વ કલા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? વિશ્વ કલા દિવસ, આ દિવસની ઉજવણી 15મી એપ્રિલે કરવામાં આવે છે દર વર્ષે. તો ઓપ્શન સી મારો આન્સર થશે. તો હાલમાં જ વિશ્વ કલા દિવસ છે એની ઉજવણી 15 એપ્રિલ 2022ના રોજ કરવામાં આવેલી. કોની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ? તો એક ઇટાલીના એક આર્ટિસ્ટ છે જેનું નામ છે લિયોનાર્ડો ધ વિન્ચી. ઓકે, તો એમના જે જન્મદિવસ છે એને આપણે વિશ્વ કલા દિવસ તરીકે ઉજવીએ છીએ. જે પ્રસિદ્ધ પેઇન્ટિંગ છે, તમે એક મોનાલિસાના ચિત્ર વિશે તો વાત સાંભળેલી જ હશે. તો આ મોનાલિસાનું જે ચિત્ર છે, બરાબર, એ કોણે તૈયાર કરેલું છે? એ પણ આમણે તૈયાર કરેલું છે. બરાબર, અને એમનો જન્મ થયેલો હતો 15 એપ્રિલ 1452ના રોજ. લિયોનાર્ડો ધ વિન્ચીનો જન્મ ક્યારે થયેલો હતો? તો કે 15મી એપ્રિલ 1452ના રોજ. ઇટલીના છે અને એમની યાદમાં આપણે આ વિશ્વ કલા દિવસ ઉજવીએ છીએ. સૌથી પહેલો વર્લ્ડ આર્ટ ડે અથવા તો વિશ્વ કલા દિવસ ક્યારે ઉજવાયેલો એવું પણ પૂછાય. તો વર્ષ 2012માં છે સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવેલી હતી. બરાબર, તો આટલા અગત્યના પોઈન્ટ છે જે આમાંથી આપણે યાદ રાખીશું. એના પછીનો બહુ જ અગત્યનો ક્વેશ્ચન, હેલેના મિસાઇલનું સફળ પરીક્ષણ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો હેલેના મિસાઇલ છે એનું સફળ પરીક્ષણ હાલમાં થઈ ગયું છે. આનું સફળ પરીક્ષણ DRDO, ઇન્ડિયન એરફોર્સ અને ઇન્ડિયન આર્મી, આ ત્રણેય મળીને કરેલું. તો આપણો આન્સર શું થશે? ઉપરના તમામ ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર થશે. બરાબર, ત્રણેય મળીને આનું સફળ પરીક્ષણ કરેલું છે. મેં બિનસચિવાલય માટે રિવિઝનના 5 વિડીયો મૂકેલા છે. બરાબર, ટોટલ 45 મિનિટના કુલ 5 વિડીયો છે. 30 થી 45 મિનિટના 5 વિડીયો છે. તો આ 5 વિડીયોની અંદર છે તમને અગત્યના જેટલા પણ પોઈન્ટ છે એ બધા જ પોઈન્ટનું તમને છેલ્લા 6 મહિનામાંથી રિવિઝન કરાવેલું છે. તો આટલા 5 વિડીયો જોઈને જશો. બરાબર, છેલ્લી ઘડીએ તમે જો રિવિઝન કરતા હોય તો એટલીસ્ટ આ 5 વિડીયો જરૂરથી જોઈ લેજો. બરાબર, લગભગ તમારે 2.5 કલાક જેટલો ટાઈમ આપવો પડશે, પણ એમાં ખૂબ જ મહત્વના છે એવા પોઈન્ટને મેં હાઇલાઇટ કરેલા છે આ 5 વિડીયોની અંદર. બરાબર, જેમાં મેં મિસાઇલોનું પણ રિવિઝન કરાવેલું હતું. જેટલી પણ મિસાઇલ ટેસ્ટ થયેલી છે તો આ બધા જ મિસાઇલ ટેસ્ટનું રિવિઝન કરાવેલું હતું. બરાબર, આ ઉપરાંત અગત્યના દિવસો મેં 4 મહિના સુધીના કરાવેલા છે, જાન્યુઆરીથી લઈને એપ્રિલ સુધીના. બરાબર, બાકીના આપણી ઈ મેગેઝિન તમે જો જે લોકોએ કરંટ અફેરનો કોર્સ પરચેસ કરેલો છે તો એ લોકોએ ઈ મેગેઝિન રીડ કરી હોય તો દરેક ઈ મેગેઝિનમાં છે લાસ્ટમાં હું જે પણ કાંઈ મહિનાની ઈ મેગેઝિન હોય તો એમાં એ મહિનાના અગત્યના દિવસો છે મેં તમને લાસ્ટમાં આપેલા હોય.
તો જે લોકોએ કોર્સ લીધેલો છે દરેક ઈ મેગેઝિનની પીડીએફમાં અગત્યના દિવસો ખાસ રીડ કરીને જવા, બરાબર. આ મારું તમને એટલું સજેશન છે જે લોકોએ કોર્સ લીધેલો છે એના માટે, બરાબર. તો હવે હેલેના મિસાઇલની વાત કરીએ. આનું સફળ પરીક્ષણ હાલમાં કરવામાં આવેલું DRDO, ઇન્ડિયન આર્મી અને ઇન્ડિયન એરફોર્સ આ ત્રણેય મળીને કરેલું છે. જોઈ શકો છો ઇમેજની અંદર આ પ્રકારે હેલિકોપ્ટરમાંથી સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે. જે હેલિકોપ્ટરનો યુઝ કરેલો છે કેવું છે તો કે એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર છે. એડવાન્સ લાઇટ હેલિકોપ્ટરની મદદથી આ મિસાઇલનું સફળ પરીક્ષણ કરેલું છે. મિસાઇલની મહત્તમ રેન્જ છે 7 કિલોમીટરની છે. અને આ હેલેના મિસાઇલ છે એ કેવા પ્રકારની મિસાઇલ છે એવું પણ પૂછે. તો હેલેના મિસાઇલ છે એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ છે. કેવી છે? એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ છે. અને આનું પરીક્ષણ ક્યાંથી કરવામાં આવેલું એક ક્વેશ્ચન એવો પણ પૂછે તો રાજસ્થાનના પોખરણ રેન્જ ખાતેથી. રાજસ્થાનના પોખરણ રેન્જ ખાતેથી આ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું. તો આટલા પોઈન્ટ આમાંથી આપણે યાદ રાખવાના છે. એના પછીનો ક્વેશ્ચન છે ભારતીય તટરક્ષક સેના, એમાં 2 એડવાન્સ લાઇટ હેલિકોપ્ટરને કમિશન કરવામાં આવેલા છે. આ હેલિકોપ્ટરનું નામ શું છે? બરાબર. હમણાં જ એક હેલિકોપ્ટર છે એની 60મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવેલી હતી. આ 60મી વર્ષગાંઠ 60 વર્ષ પૂરા કરી દીધા છે ભારતીય વાયુસેનામાં. હેલિકોપ્ટરનું નામ છે ચેતક. આ ચેતક હેલિકોપ્ટર કોણે બનાવેલું છે? હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે, બરાબર. અને અત્યારે જે એડવાન્સ લાઇટ હેલિકોપ્ટરની વાત કરીએ છીએ એ પણ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ જ બનાવેલું છે. આ હેલિકોપ્ટરનું નામ છે ધ્રુવ. તો ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ છે એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર ધ્રુવ છે એને ભારતીય તટરક્ષક સેનાની અંદર સામેલ કરવામાં આવેલા. કુલ કેટલા હેલિકોપ્ટરને સામેલ કરેલા? અત્યારે કુલ 2 હેલિકોપ્ટરને સામેલ કરેલા, જેમાંથી આ અત્યારે જે 2 સામેલ કરવામાં આવેલા એ કેટલામાં નંબરના છે તો કે 9મા અને 10મા નંબરના હેલિકોપ્ટર છે. કુલ આવા 16 એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર છે એ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ તૈયાર કરે છે. કેટલા તૈયાર કરે છે? કુલ હેલિકોપ્ટર 16 તૈયાર કરે છે, બરાબર. એમાંથી આ 9મું ને 10મું છે. અત્યારે જે 2 કમિશન કરેલા એ કેટલામાં નંબરના છે? 9મા અને 10મા નંબરના. તો અગાઉ કુલ કેટલા કમિશન થઈ ગયા છે? 8 કમિશન થઈ ગયા છે. અને આ ભારતના કેટલા તટરક્ષક સેનાના બેઝ ઉપર આ 16 એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર છે કમિશન કરવામાં આવેલા છે? તો કુલ 4 બેઝ ઉપર છે આને કમિશન કરવામાં આવશે, જેમાં પોરબંદર, ભુવનેશ્વર, કોચી અને ચેન્નાઈનો સમાવેશ થાય છે, બરાબર. પોરબંદર અને ભુવનેશ્વરમાં એમ કુલ મળી 4 ને 4 8 છે કમિશન થઈ ગયા છે. 8 ઓલરેડી કમિશન થઈ ગયા હતા. કોચીમાં 2 નવા કમિશન કર્યા છે. તો અત્યારે જે 2 કમિશન કર્યા એ કઈ જગ્યાએ કમિશન કરેલા? કોચી કોસ્ટગાર્ડ બેઝ ખાતે કમિશન કરવામાં આવેલા છે, બરાબર. અને આનું નિર્માણ કોણ કરે છે? હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, બરાબર. આ પણ આપણે યાદ રાખીશું. એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર ધ્રુવ છે એનું નિર્માણ કોણ કરી રહ્યું છે? હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. તો આટલી વસ્તુ છે આમાંથી યાદ રાખવાની થાય છે. જેટલું પણ અગત્યનું છે કહી દીધું છે, બરાબર. 4 બેઝમાં આ કુલ 16 એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર છે, બરાબર, એને કમિશન કરવામાં આવશે, બરાબર. જેમાં પોરબંદર અને ભુવનેશ્વર ખાતે તો થઈ ગયા છે 4, કોચી ખાતે 2 થયા. બાકીના સમયમાં ચેન્નાઈમાં પણ થઈ જશે અને કોચીમાં પણ થઈ જશે. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ UNFAO એમના દ્વારા ભારતના કયા 2 શહેરો છે જેને ટ્રી સિટી ઓફ ધ વર્લ્ડનો દરજ્જો આપેલો છે? તો અહીંયા ઓપ્શન આપેલા છે તમને. એમાંથી મુંબઈ, હૈદરાબાદ બંનેને આ ટ્રી સિટી ઓફ ધ વર્લ્ડનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો આપણો આન્સર A અને B બંને થશે. ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર થાય. હાલમાં ભારતના 2 શહેરોને 2021 માટે ટ્રી સિટી ઓફ ધ વર્લ્ડનો દરજ્જો આપેલો છે, જેમાં મુંબઈ અને હૈદરાબાદનો સમાવેશ થાય છે, બરાબર. મુંબઈ, હૈદરાબાદ છે ટ્રી સિટી ઓફ ધ વર્લ્ડ બનેલા. અગાઉ છે હૈદરાબાદને 2020માં પણ ટ્રી સિટી ઓફ ધ વર્લ્ડનો દરજ્જો આપેલો હતો. અને આ વર્ષે 2021ના રોજ આ ટ્રી સિટી ઓફ ધ વર્લ્ડ જે જાહેર કરેલું છે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન FAO દ્વારા, તો આ એનું 3જું સંસ્કરણ છે 2021ના રોજ. ઓકે. અને બાકી ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની વાત કરી છે FAO ની, તો પૂરું નામ તો કહી દીધું મેં તમને હમણાં જ. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એનું પૂરું નામ છે. મુખ્ય મથક એનું ઇટલીના રોમમાં આવેલું છે અને એની સ્થાપના છે 16 ઓક્ટોબર 1945ના રોજ થયેલી હતી. તો આટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખીશું. એના પછી હવે ચર્ચા કરીએ ક્વિક ન્યૂઝ. ક્વિક ન્યૂઝમાં હવે મેં પાછી જે રીતે રેગ્યુલર ફોર્મેટ હતું એ રીતે ચાલુ કરી દીધું છે, બરાબર. તો ક્વિક ન્યૂઝ આજે થોડા ઘણા વધારે છે અને બધા જ ક્વિક ન્યૂઝ છે તમારા માટે અગત્યના છે. તો સૌથી પહેલો ક્વેશ્ચન જે છે, બરાબર, તાજેતરમાં પ્રાણીઓ છે એને કાનૂની અધિકાર આપનાર વિશ્વનો સૌથી પહેલો દેશ કયો બન્યો છે? પ્રાણીઓને કાનૂની અધિકાર આપનાર વિશ્વનો સૌથી પહેલો ડાયરેક્ટલી વન લાઇનર ક્વેશ્ચન આવી શકે અહીંથી. તો આ દેશનું નામ છે ઇક્વેડોર. ઇક્વેડોર છે પ્રાણીઓને કાનૂની અધિકાર આપનાર સૌથી પહેલો દેશ બનેલો છે.
કયા રાજ્યમાં ચેમ્પિયન ઓફ ચેન્જ એવોર્ડ જાહેર કરવામાં આવેલા છે? હાલમાં જ છે મધ્યપ્રદેશ સરકારે ચેમ્પિયન ઓફ ચેન્જ એવોર્ડ છે જાહેર કર્યા છે 2022 માટે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ દ્વારા વિશ્વના સૌથી વ્યસ્ત એરપોર્ટની રેન્કિંગ જાહેર કરવામાં આવેલી, એમાં પ્રથમ ક્રમ પર કોણ રહ્યું? માત્ર પહેલો ક્રમ યાદ રાખીશું કેમ કે આ રેન્કિંગ એટલી બધી અગત્યની નથી, પરીક્ષાની દૃષ્ટિએ એટલું બધું અગત્યનું નથી, પણ આપણે પેલું ખાલી યાદ રાખીને જઈએ, કદાચ આવી જાય તો વાંધો ન આવે. તો એટલાન્ટા એરપોર્ટ છે વિશ્વનું સૌથી વ્યસ્ત એરપોર્ટ છે, અમેરિકામાં આવેલું છે. ત્યાર પછીની વાત કરું તો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા ક્ષેત્રના જીઓગ્લિફ એને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની ટેન્ટેટિવ લિસ્ટની સૂચિમાં સામેલ કરવામાં આવેલું છે અથવા તો સ્થાન મેળવે છે? તો હાલમાં જ આ જે ક્ષેત્ર છે એનું નામ છે કોંકણ ક્ષેત્ર. કોંકણ ક્ષેત્રના જીઓગ્લિફ છે એને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની ટેન્ટેટિવ લિસ્ટમાં સ્થાન મળેલું છે. અને બાકી તમને કહું તો અગાઉ કયા જે ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ થનાર જે સાઇટ છે એ હું તમને જણાવી દઉં. એક તો મેઘાલયનું લિવિંગ રૂટ બ્રિજ એને ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ કરવામાં આવેલું હતું, મેઘાલયનું લિવિંગ રૂટ બ્રિજ. વીરભદ્ર મંદિર છે એને પણ ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ કરવામાં આવેલું હતું, ને લેપાક્ષ નદી. આટલા ખાસ યાદ રાખીશું જેને હાલમાં જ સામેલ કરવામાં આવેલું છે છેલ્લા 3 થી 4 મહિનામાં. બરાબર, તો છેલ્લા 3 થી 4 મહિનામાં આટલા કુલ છે જેને આપણે યાદ રાખીશું. વર્લ્ડ હેરિટેજ સાઇટની ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ થયા છે વીરભદ્ર મંદિર, લેપાક્ષ નદી, કોંકણ ક્ષેત્ર અને મેઘાલયના લિવિંગ રૂટ બ્રિજ. બરાબર, જેમાં તમે સમજાયેલું હતું લિવિંગ રૂટ બ્રિજ એટલે શું. ચાલો, તાજેતરમાં સિંધુ. તો હાલમાં જ નીરત સંધુ છે એમને કયા દેશમાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો નીરત સંધુ છે નેધરલેન્ડમાં ભારતના નવા રાજદૂત બન્યા છે. નીરત સંધુ છે એ તરણજીત સિંહ સંધુ છે એમના પત્ની છે, અને તરણજીત સિંહ સંધુ છે એ અમેરિકામાં ભારતના રાજદૂત છે, અને એમના પત્ની છે એ નેધરલેન્ડમાં ભારતના રાજદૂત બન્યા છે. તો યાદ રાખવાનું છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય સોલાર એલાયન્સ એમાં જોડાનાર 105મો સભ્ય દેશ કયો બન્યો છે? આંતરરાષ્ટ્રીય સોલાર એલાયન્સ એમાં જોડાનાર 105મો સભ્ય દેશ બન્યો છે નેપાળ. મેં તમને અગાઉ પણ કીધેલું હતું, નેપાળ સાથે આપણે કુલ 4 એગ્રીમેન્ટ કરેલા છે. એવી જ રીતે નેધરલેન્ડ સાથે પણ આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ગયેલા હતા નેધરલેન્ડમાં, એમણે પણ 4 એગ્રીમેન્ટ કરેલા હતા નેધરલેન્ડ સાથે. તો નેપાળ અને નેધરલેન્ડ બંને સાથે 4 એગ્રીમેન્ટ થયેલા છે. બરાબર, અને નેપાળનું જે રાષ્ટ્રીય ફૂલ છે તુલિપ ફૂલ, પીળા કલરનું છે, પીળા રંગનું છે, એને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે નામ આપેલું મૈત્રી. બરાબર, આ પણ આપણે યાદ રાખીશું. અને બાકી આંતરરાષ્ટ્રીય સોલાર એલાયન્સનું મુખ્ય મથક હરિયાણાના ગુરુગ્રામમાં છે, અને એમાં જોડાનાર 104મો સભ્ય દેશ પણ પૂછી શકે તમને. બહરીન 104મો સભ્ય દેશ બન્યો, સિરિયા 103મો સભ્ય દેશ બનેલો, એન્ટિગ્વા અને બારબોડા છે 102માં સભ્ય દેશ બનેલા, અને 101મો સભ્ય દેશ બનેલો અમેરિકા. તો આટલા યાદ રાખીશું આપણે. છેલ્લા 5 યાદ રાખીને જાય એટલે વાંધો ના આવે. બરાબર, ચાલો એના પછી છે, હાલમાં કઈ સંસ્થાએ એર ક્વોલિટી ડેટાબેઝ 2022 જાહેર કરેલું છે? એર ક્વોલિટી ડેટાબેઝ 2022 જાહેર કરેલું છે WHO, તો આન્સર આવશે WHO. પુરુષ હોકી ઇન્ડિયા સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ એનું આયોજન કયા શહેરમાં કરવામાં આવેલું છે? પુરુષોની હોકી ઇન્ડિયા સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ, જેનું આ વર્ષે કેટલામું સંસ્કરણ છે? 12મું સંસ્કરણ છે, એ પણ યાદ રાખજો. અને આનું આયોજન મધ્યપ્રદેશના ભોપાલ ખાતે થશે. 28 દિવસ સુધી ચાલશે. તો 28 દિવસ પછી જ્યારે પણ કોઈ વિજેતા બનશે ત્યારે હું તમને જણાવી દઈશ. અત્યારે આની શરૂઆત થઈ છે મધ્યપ્રદેશના ભોપાલ ખાતે. હાલમાં નાગરિકોને પોલીસ સહાય પ્રદાન કરવા માટે કાવલ ઉથવી નામની એપ્લિકેશન છે, આ કયા રાજ્યની સરકારે લોન્ચ કરેલી છે? આ લોન્ચ કરેલી છે તમિલનાડુની સરકારે, તો આન્સર આવશે તમિલનાડુ. મુખ્યમંત્રી M.K. સ્ટાલિન છે, અને તમિલનાડુના જે રાજ્યપાલ છે એ કોણ છે? R.N. રવિ. બરાબર, અને આ મધ્યપ્રદેશના પણ તમને જણાવી દઉં. મધ્યપ્રદેશના કોણ છે? મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ છે અત્યારે, અને રાજ્યપાલ મંગુભાઈ પટેલ છે. મંગુભાઈ પટેલ. બરાબર, એ સિવાય કોઈ રાજ્ય કદાચ ચર્ચામાં રહ્યું હોય. ઓકે, તો આટલું યાદ રાખવાનું છે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં ચર્ચામાં રહેલ બુકા અથવા તો બુચા નામનું જે શહેર છે, બરાબર, એ કયા દેશમાં આવેલું છે? બુચા નામનું જે શહેર છે, બરાબર, એમાં એપ્રોક્સિમેટલી ચર્ચામાં એટલા માટે હતું કે 350 વ્યક્તિઓ છે એની લાશ મળેલી. બરાબર, અને યુક્રેન એવું કહે છે કે રશિયાએ આ
350 નાગરિકો જે છે, બરાબર, ઓફિશિયલ આંકડો તો 350 કે છે યુક્રેન દ્વારા કહેવામાં આવેલો, પણ એવું માનવામાં આવે છે કે 1000 કરતા પણ વધુ લોકો છે ત્યાં મર્યા હશે, બરાબર. તો યુક્રેનનું કેવું એવું છે કે આ 350 વ્યક્તિઓનું જે મૃત્યુ થયેલું છે, બરાબર, એ રશિયાએ ક્રૂરતાથી છે આ લોકોની હત્યા કરેલી છે. રશિયાના જે પણ કઈ સોલ્જરો આવેલા હતા તો એમણે ક્રૂરતાથી આ લોકોની હત્યા કરી છે, બરાબર. અને રશિયાનું કેવું એવું છે કે યુક્રેને જ છે આ લોકોની હત્યા કરી છે અને ખોટે ખોટો અમારા ઉપર આરોપ નાખે છે, બરાબર. તો બંનેનું સ્ટેટમેન્ટ આ રીતે છે. હવે સાચું કોણ છે એની તો તપાસ પણ થાય તો પણ આનું કઈ રિઝલ્ટ મળે એવું છે નહીં, બરાબર. તો આ રીતનો ટોપિક છે, ચર્ચામાં રહેલો હતો બુચા અથવા તો બુકા શહેર માટે, બરાબર. અને આ ક્યાં આવેલું છે? યુક્રેનમાં આવેલું છે. આન્સર આવશે યુક્રેન. તો વિડીયોમાં આજે એટલું રાખીએ. મળશું આવતીકાલે 16મી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.